એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ચણા મેથીનું અથાણું, જેને તમે આખું વર્ષ સ્ટોર કરશો તો પણ એવું ને એવું જ ફ્રેશ રહેશે, કલર પણ નહીં બદલાય. ચણા મેથીનું અથાણું જેમાં ચણા કડક નહીં રહે અને સોફ્ટ થશે અને અથાણું ચીકણું પણ નહીં લાગે. તો ચાલો બનાવીએ બારેમાસ સાચવી શકાય તેવું સ્વાદિષ્ટ ચણા મેથીનું અથાણું. અહીં 1 કપ મોસમી ચણા લીધા છે. આ ચણાનું અથાણું એકદમ જ સોફ્ટ થશે. સારી રીતે ધોઈ અને 7 થી 8 કલાક માટે પલાળી લઈએ અને પાત્રમાં પાણી થોડું વધારે નાખીએ જેથી ચણા ફૂલીને ડબલ થશે. ચણાને થોડા નવશેકા પાણીમાં પલાળીએ જેથી ચણા ઝડપથી અને અંદરથી સારી રીતે પલળી જાય. અડધો કપ મેથી લીધી છે, એટલે જેટલા ચણા લઈએ એનાથી અડધી મેથી લીધી છે. મેથીને પણ સારી રીતે ધોઈ લઈએ અને 5 થી 6 કલાક પલાળી લઈએ. 6 થી 7 કલાક પછી જોઈએ તો મેથી અહીં સારી રીતે પલળી ગઈ છે અને બધું જ પાણી નિતારી લઈએ. ચણાને પલળતા થોડોક સમય લાગે, એટલે 7 થી 8 કલાક પછી જોઈએ તો ચણા પણ સારી રીતે પલળી ગયા છે અને બધું જ પાણી નિતારી એક પાત્રમાં ચણા અને મેથીને ભેગા લઈએ. એમાં 1.5 કપ જેટલી કાચી કેરીની છીણ લીધી છે. 1 ચમચી મીઠું અને 5 ચમચી જેટલી હળદર એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ અને આ મિક્સચરને આખી રાત માટે મેં રહેવા દીધું છે, જેથી કેરીમાંથી પાણી છૂટશે એ ચણા અને મેથીમાં અંદર સુધી જશે, એટલે ચણા અને મેથી બગડવાની પણ શક્યતા નહીં રહે અને ખટાશથી ટેસ્ટ પણ સરસ આવશે અને આના લીધે મેથી કડવી પણ નહીં લાગે. મેં અહીં આખી રાત માટે મૂક્યા છે. ઓછામાં ઓછા 8 થી 10 કલાક માટે પલાળવા રહેવા દેવાનું. હવે અહીં જુઓ કે 8 થી 10 કલાક પછી સારી રીતે પાણી છૂટ્યું છે. હવે આ પાણીને પૂરેપૂરું નિતારી લઈએ અને એક કોટનના કપડા પર એક દાણો છૂટો રહે એ રીતે ચણા અને મેથી અને કેરીની છીણને આપણે સૂકવવા દેવાની છે. વધારે પડતું ગરમ વાતાવરણ હશે તો લગભગ 2 થી 3 કલાકમાં સુકાઈ જશે. જ્યારે ચણાની ઉપરની સપાટી ઉપર કરચલી પડવાનું સ્ટાર્ટ થાય એટલે એ સ્ટેજ છે કે ચણા અહીં ડ્રાય થઈ ગયા છે. અહીં ધ્યાન રાખવાનું છે કે ચણા અને મેથી તો એટલા પણ ડ્રાય ન થઈ જાય કે ચણા ઉપર વધારે પડતી કરચલી પડી જાય. જો વધારે ડ્રાય થઈ જશે તો ચણા અથાણામાં ચવડ થઈ જશે અને સોફ્ટ બનશે નહીં. જુઓ અહીં બધું જ મિક્સચર છે એ પૂરી રીતે સુકાઈ ગયું છે. ચણા અને મેથી સારી રીતે સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે અહીં સ્કિન છે એ ડ્રાય થવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ પરફેક્ટ સ્ટેજ છે મસાલો કરવાનો. અહીં અડધો કપ સિંગ તેલ લીધું છે, જેને ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરી લઈએ અને ગરમ થયા પછી આપણે થોડી વાર એને ઠંડુ થવા મૂકી દઈએ. 1/4 કપ રાઈના કુરિયા લીધા છે, જેને પલ્સ મોડ ઉપર 1 થી 2 વાર ફેરવીને અધકચરા ક્રશ કરી લઈએ. તેલ થોડું ઠંડુ થાય અને નવશેકું ગરમ હોય ત્યારે આપણે રાઈના કુરિયા એમાં એડ કરી દઈએ, એટલે કે રાઈના કુરિયા કાચા પણ ન લાગે અને વધારે પડતું તેલ ગરમ હોય તો બળી પણ ના જાય અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ મિક્સચર પૂરી રીતે ઠંડુ થાય ત્યાં સુધી રાખવાનું છે. ત્યાં સુધી સાઈડમાં 2 ચમચી મીઠું છે એને આપણે 1 મિનિટ સુધી શેકી લઈએ, એટલે મીઠું શેકાઈ જાય અને એકદમ સફેદ અને છૂટું થઈ જશે શેકાયા પછી. અને આ મીઠાને પણ પૂરી રીતે આપણે ઠંડુ થવા દઈએ. હવે જ્યારે તેલ ઠંડુ થઈ જાય એટલે આપણે તેલ અને રાઈના કુરિયાનું જે મિક્સચર છે એ ચણા અને મેથીમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ચણા અને મેથી સુકાય ત્યાં સુધી તેલ અને મીઠાની જે તૈયારી છે આપણે કરી રાખવી, જેથી તેલ અને મીઠું સારી રીતે ઠંડુ થઈ જાય અને તરત જ આપણે મસાલો કરી શકીએ. હવે અહીં 1/4 કપ તીખું લાલ મરચું લીધું છે. 1/4 કપ જેટલું કાશ્મીરી લાલ મરચું નાખીએ, જેનાથી અથાણાનો કલર ખૂબ જ સારો આવશે. અને 1 ચમચી જેટલું મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી શકાય. સારી રીતે મિક્સ કરી લઈએ. સારી રીતે મિક્સ થયા પછી 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી જેટલું વિનેગર એડ કરશું. વિનેગર એડ કરવાથી ચણા અને મેથી અંદરથી એકદમ સોફ્ટ થશે અને અથાણાનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવશે. એ લાંબા સમય સુધી બગડશે પણ નહીં અને એનો કલર પણ ચેન્જ નહીં થાય. આ અથાણામાં વિનેગર સ્કીપ કરવું નહીં.
બધું સારી રીતે મિક્સ કર્યા પછી એક રાત માટે અથવા તો 8 થી 10 કલાક માટે એને સારી રીતે રહેવા દઈએ, એટલે ચણા કેટલું તેલ શોષે છે એ આઈડિયા આવે. બધું તેલ પહેલેથી એડ કરી દેવું નહીં. 8 થી 10 કલાક પછી અહીં થોડું તેલ છૂટ્યું છે, પણ અથાણું હજી થોડું ડ્રાય લાગે છે, માટે આપણે થોડું વધારે તેલ એડ કરશું. કેટલું તેલ શોષાશે એ ચણાની ક્વોલિટી ઉપર આધાર રાખે છે. અડધો કપ સિંગ તેલ લીધું છે, એને સારી રીતે ગરમ કરી અને ઠંડુ કરી લઈએ. જ્યારે ઠંડુ થઈ જાય ત્યારે 1 ચમચી હિંગ એડ કરી, થોડું નવસેકું હોય ત્યારે જ હિંગ એડ કરશું, જેથી કાચી ના લાગે. મિક્સ કરી અને હિંગવાળું તેલ આપણે અથાણામાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. આ સ્ટેજ પર મીઠું ટેસ્ટ કરી લેવું. જો મીઠું ઓછું લાગતું હોય તો શેકેલું મીઠું એડ કરી શકાય. અને આ મિક્સચરને હવે આપણે 8 થી 10 કલાક માટે રાખી દઈએ. 8 થી 10 કલાક પછી જોઈએ તો તેલ સરસ છૂટ્યું છે. આપણું અથાણું ખાવા માટે રેડી છે. આ અથાણાને આપણે આખું વર્ષ આ જ રીતે આ જ કન્ડિશનમાં સ્ટોર કરી શકીએ છીએ. જરા પણ કલર પણ ચેન્જ નહીં થાય અને ટેસ્ટ પણ એવો જ રહેશે. જેમ જેમ સમય જશે એમ ચણા છે એ વધારે સોફ્ટ બનતા જશે અને મેથી પણ બિલકુલ કડવી નહીં લાગે. તો તૈયાર છે સ્વાદિષ્ટ ચણા મેથીનું અથાણું. ખૂબ જ સરળ છે આ ચણા મેથીનું અથાણું બનાવવું. આ અથાણાને કાચની કોરી બરણીમાં ભરી અને આખું વર્ષ સાચવી શકાય છે. બનતા કુલ 3 દિવસ લાગ્યા છે અને 3 દિવસ પછી આપણે તરત જ ખાવામાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. આ રીતે બનાવશો તો ચણા મેથીનું અથાણું 12 માસ આવું જ લાલ ચટક અને ટેસ્ટી રહેશે. તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લો, જેથી મારી હેલ્ધી અને ટેસ્ટી રેસિપી તમને સૌથી પહેલાં મળે.